કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો। અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો। આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે। ધન્યવાદ। નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન જોવાના છીએ। આજના નિબંધનો ટોપિક છે લાગવગ અથવા તો વગ ત્યાં પગ અથવા લાગવગ એ જ લાયકાત અથવા તો લાગવગ એક સામાજિક પ્રદૂષણ વિશે જોવાના છીએ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક જરૂરથી કરો તથા તમારા મિત્રો સુધી તમે શેર પણ કરી શકો છો। ચાલો આપણે વધારે ટાઈમ ન બગાડતા ચાલુ કરીએ। સૌપ્રથમ આપણે નિબંધ લેખનના મુદ્દાઓ જોઈએ। પહેલો મુદ્દો છે લાગવગની વ્યાખ્યા, બીજો મુદ્દો છે લાગવગના તાણાવાણા, ત્યારબાદ છે લાગવગના લાભ, લાગવગના ગેરલાભ, એના પછી છે ઉપસંહાર। ચાલો હવે આપણે નિબંધ લેખન શરૂ કરીએ। લાગવગ એટલે જ્યાં વગ પડે પૂરેપૂરું પ્રવેશવાનો મેળ કરી આપે એવી અસાધારણ શક્તિ। અરબસ્તાનની પરિકથાઓમાં આવતી ચોર ગુફાના બારણા ખુલ જા સીમ સીમ એવું બોલવાથી ઉઘડી જાય છે, એવી રીતે આજના યુગમાં લાગવગના બળે અનેક અશક્ય કાર્યો પણ શક્ય બની જાય છે। લાગવગમાં ખરેખર અદ્ભુત શક્તિ છે। બાળકના જન્મની સાથે જ લાગવગનો પ્રભાવ શરૂ થઈ જાય છે। શાળા મહાશાળાઓમાં પ્રવેશ મેળવવા માટે લાગવગ જરૂરી થઈ પડે છે। નોકરી તો આજે લાગવગ વિના સહેલાઈથી મળતી જ નથી। વીમા દલાલો પોતાના ધંધાના વિકાસ માટે લાગવગ લગાડે છે તો વીમો ઉતરાવનાર વ્યક્તિના વારસદારોએ વીમાના નાણાં મેળવવા માટે લાગવગ શોધવી પડે છે। અને કોઈ વ્યક્તિ મૃત્યુ પામી હોય તો તેની સાબિતી રૂપે ડોક્ટરનું પ્રમાણપત્ર મેળવવા માટે પણ લાગવગ લગાડવી પડે છે। આમ સંસારનો રથ લાગવગના પૈડા ઉપર ચાલી રહ્યો છે, એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી। ક્રિકેટ મેચની ટિકિટ ખરીદવી હોય, ધંધામાં કોઈ કોન્ટ્રાક્ટ મેળવવો હોય, બેંકમાંથી લોન મેળવવી હોય, નોકરીમાં બઢતી જોતી હોય, ચૂંટણીમાં મત મેળવવા હોય કે લગ્ન કરવા માટે યોગ્ય પાત્ર મેળવવું હોય, સર્વત્ર લાગવગ એક અસરકારક સાધન સાબિત થાય છે। રાજકીય ક્ષેત્રે આગળ વધવું હોય તો નેતાઓના પગ પૂજવા પડે છે। આમ આજે જીવનમાં એવું કોઈ ક્ષેત્ર બાકી રહ્યું નથી જેમાં લાગવગે પોતાનો પગ પેસારો કર્યો ન હોય। લાગવગ એ જાણે મોટામાં મોટી લાયકાત બની ગઈ છે। બહોળી લાગવગ ધરાવતાનું સ્થાન સર્વત્ર ઊંચું રહેલું દેખાય છે, અથવા તો લાગવગિયાની મહેરબાની મેળવવા માટે લોકો પડાપડી કરતા હોય છે। લક્ષ્મી દેવી પણ જાણે લાગવગની નામની મહાદેવની દાસી બની ગઈ હોય એમ લાગે છે। લાગવગનું આટલું બધું વર્ચસ્વ એ આપણા સમાજનું મોટામાં મોટું દૂષણ છે। લાગવગની મદદ વડે અયોગ્ય માણસો પણ આગળ નીકળી જાય છે। આથી ઘણી જાહેર સંસ્થાઓના કામકાજમાં શિથિલતા અને નિષ્ક્રિયતા પ્રવેશી છે। પરિણામે તેમની કાર્યક્ષમતા પણ નબળી પડે છે। લાગવગનો વ્યાપ વધવાની સમાજમાં અન્યાય, અનીતિ, શોષણ, અપ્રામાણિકતા, ભ્રષ્ટાચાર વગેરે અનિષ્ટો વધવા પામ્યા છે। આજે તો યોગ્ય અને સમર્થ વ્યક્તિઓ પણ લાગવગના અભાવે પાછળ રહી જાય છે। પરિણામે બુદ્ધિમાન અને શક્તિશાળી વ્યક્તિઓની સેવાઓથી દેશ વંચિત રહી જાય છે। આમ લાગવગનું અનિષ્ટ સમાજના નૈતિક મૂલ્યોને છિન્ન ભિન્ન કરી નાખે છે અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં બાધક બને છે। આજે સિને જગતનો બધો વ્યવહાર લાગવગને આધારે જ ચાલે છે। લાગવગ વિના ત્યાં પ્રવેશ મેળવવો પણ અશક્ય છે, પણ લાગવગના કેટલાક ગેરલાભોને કારણે કઈ લાગવગનો મહિમા ઘટી જતો નથી। લાગવગ એક સર્વવ્યાપી અને સર્વશક્તિમાન કિમિયો છે। જીવનમાં સફળના સોપાન સર કરવા માટે લાગવગ લગાડવી અનિવાર્ય થઈ પડે છે। ખરેખર આજનો યુગ લાગવગનો જ યુગ છે। આમ છતાં ફક્ત
ગુણવત્તાને જ ધ્યાનમાં લેવામાં આવતી હોય એવા પણ ઘણા ક્ષેત્રો છે જ જ્યાં લાગવગની સામે ગુણવત્તા ધરાવતી વ્યક્તિ વિશેષ મહત્વની બની રહે છે. મિત્રો, અહીંયા આપણો નિબંધ લાગવગ અથવા તો વગ ત્યાં પગ અથવા તો લાગવગ એ જ લાયકાત અથવા તો લાગવગ એક સામાજિક દૂષણ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે. આ નિબંધ આપ સૌને ખૂબ જ ઉપયોગમાં આવશે. મિત્રો, જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને જરૂરથી બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઇક કરજો તથા તમારા મિત્રો સુધી તમે શેર પણ કરી શકો છો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.